ફ્રેન્ડ સુપર શૈલ્યાથી હું દીપાને આજે હું મસ્ત મજાનું ક્રિસ્પી આલુ ટિક્કી બર્ગરની રેસીપી લઈને આવી છું. તો નાના મોટા બધાને ભાવતું આ ક્રિસ્પી આલુ ટિક્કી બર્ગર બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી અને બહુ જ ફટાફટ બની જતું હોય છે. એના માટે આપણે લેવાના છે વઘારના લાલ મરચાં. તમારી પાસે કિચનમાં જે હોય તે, કાશ્મીરી લાલ મરચું હોય તો એ વધારે સારું રહે, બાકી જે બી મરચું હોય એ લઈ શકો છો. અને આ રીતે એના બિયા બધા હોય મરચાંમાંથી કાઢી લેવાના છે. તમે આ રીતે બિયા કાઢશો તો બી મરચાંમાં થોડા ઘણા બિયા રહી જશે, જે રાખવાના છે. ચીલી ફ્લેક્સમાં થોડા ઘણા બિયા સારા લાગતા હોય છે. આ મરચાંનું કામ કરતી વખતે હાથમાં ગ્લોવ્સ ખાસ પહેરી લેજો, નહીં તો શું થશે કે મરચું હાથમાં લાગશે, હાથ લાંબો ટાઈમ સુધી બળે એવી શક્યતા રહે. આ બધા મરચાં આપણે સરસ પેનમાં શેકી લઈશું અને બહુ નથી શેકવાના, ખાલી 2-3 મિનિટ માટે જસ્ટ શેકવાના છે. અને પછી એને થોડા ઠંડા પડે એટલે મિક્સરમાં ક્રશ કરવાના છે. તો મિક્સરના બાઉલમાં લઈ લીધા છે. મિક્સરમાં ક્રશ કરતી વખતે કોન્સ્ટન્ટ એને નથી ક્રશ કરવાનું. પુશ બટન હોય તો થોડી વારે પુશ બટન દબાવીને છોડી દો, નહીં તો પછી થોડી વારે ક્રશ કરી અને છોડી દો. અને આ રીતે અધકચરા આપણે મરચાં આ રીતે વાટી લેવાના છે, ચીલી ફ્લેક્સ હોય એ રીતે. અને પછી આ રીતે વાટી અને એરટાઈટ કન્ટેનરમાં રાખી અને ગમે ત્યારે એનો ઉપયોગ કરી શકો છો. ઘરે બનાવેલા ચીલી ફ્લેક્સનો એક જ ફાયદો કે આપણને ખબર મરચાંની ક્વોલિટી કેવી છે, શું છે, અને એકદમ શુદ્ધ અને બની જાય પણ ઇઝીલી. હવે આપણે એક કાંદો લઈશું, આ રીતે એની સ્લાઇસ કરી દઈશું. અને મારી પાસે ઓલિવ ઓઇલ છે, એમાં હું આ રીતે કાંદો એકદમ ગોલ્ડન ફ્રાય કરી લઈશ. તમારી પાસે ઓલિવ ઓઇલ ના હોય, કુકિંગ ઓઇલ જે બી કિચનમાં હોય એનાથી પણ કરી શકો છો. સરસ ગોલ્ડન કરી લેવાનું. તો ક્રિસ્પી આલુ ટિક્કી બર્ગર બનાવવા માટે એક તો બટાકા તો જોઈએ, જે આપણે બાફીને રાખવાના. અને આ રીતે કાંદો, ચીલી ફ્લેક્સ અને મીઠું હોય, થોડા કાળા મરી નાખી દઈશું. બસ આટલા જ ઇન્ગ્રેડિયન્ટ્સ અને એકદમ જોરદાર ટેસ્ટ. તો જો આ બટાકા મેં 4 મીડિયમ સાઇઝના બટાકા 2-3 કલાક પહેલાં જ બાફી લીધા હતા. બટાકા બાફીને રાખો એટલે એનું મોઇશ્ચર એકદમ ઓછું થઈ જાય અને એવા બટાકા આપણે ટિક્કી બનાવવા જોઈએ. તો આ બધું જ હવે ભેગું કરવાનું છે. મીઠું મેં પ્રમાણસર નાખ્યું, બટાકા સ્મેશ કરી લીધા. આ 5 ચમચી મરી પાવડર નાખી રહીશું. અને ગોલ્ડન આપણે કાંદા કર્યા હતા એ, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, બધું જ ભેગું કરી અને આ ટિક્કીનું આપણું પરફેક્ટ આપણને જોઈએ એવું જ મિશ્રણ તૈયાર થઈ જશે. જ્યારે બટાકા તમે બાફીને થોડી વાર માટે મૂકી રહો એટલે એકદમ ડ્રાય થઈ જાય અને ટિક્કી બહુ જ સરસ આપણને જેવું જોઈએ એવી સરસ તૈયાર થઈ જતી હોય છે. એટલે જ્યારે બી તમે બટાકાની ટિક્કી યા પછી પેટી બનાવવાના હોય કે પછી કટલેટમાં ઉપયોગ કરવાના હોય તો બટાકા ખાસ બાફી અને થોડી વાર માટે મૂકી રાખવાના 2-3 કલાક. અને જો ટાઈમ ઓછો હોય બાફ્યા પછી તો 15-20 મિનિટ માટે ફ્રીઝમાં મૂકી દો. પણ એમ કરવાથી બટાકા એકદમ ડ્રાય થઈ જાય અને સરસ આ રીતે આપણને જોઈએ એવું રિઝલ્ટ પેટીમાં કે ટિક્કીમાં મળે. જુઓ સરસ એક બાઇન્ડિંગ આવી ગયું છે અને આ રીતે હવે ટિક્કી આપણને જોઈએ એવી સરસ વળી રહી છે. તો બધી ટિક્કી તૈયાર કરી દઈશું અને બ્રેડ ક્રમ્સ કે કોર્નફ્લોરથી એને કોટ કરી દેવાની છે. નોર્મલી બ્રેડ ક્રમ્સ બી ઘરમાં બનાવીને રાખવાના જ. આપણે જે બજારમાંથી બ્રેડ લાવતા હોય છે સેન્ડવિચ બનાવવા અને એની બોર્ડર્સ કટ કરીએ, એમાં ઉપર નીચે બ્રેડ હોય, એ બધી બ્રેડ આપણે ફેંકી નહીં દેવાની, પણ એકાદ દિવસ માટે જરા સૂકવી અને પછી એને ક્રશ કરી એ પાવડર ફ્રીઝમાં મૂકી રાખો તો ગમે ત્યારે આપણે આ રીતે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આ ઘરે જ બનાવેલા બ્રેડ ક્રમ્સ અને એમાં આ ટિક્કી જુઓ સરસ રીતે આપણે આ રીતે કોટ કરી દેવાનું છે બ્રેડ ક્રમ્સથી. અને હવે એને આપણે કરી લઈશું સેલો ફ્રાય. ડીપ ફ્રાય કરવાની બિલકુલ જરૂર નથી. ડીપ ફ્રાય કરશો તો થોડું ઘણું તેલનું પ્રમાણ વધી જશે, એના કરતાં તમારે સેલો ફ્રાય કરી લેવું. તો આ રીતે એકસાથે 3 ટિક્કી અને કુકિંગ ઓઇલ કે પછી બટરમાં તમને ગમે તો કરી શકો છો, પણ કુકિંગ ઓઇલમાં કરશો તો બી સરસ ટેસ્ટી જ આ બની જશે. અને આ રીતે બેઉ બાજુથી સરસ એકદમ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે ટિક્કી કરવાની છે. તો બહુ સરસ ટિક્કી આપણી તૈયાર થઈ ગઈ છે, આપણે જોઈ શકીએ છીએ. અને ટિક્કી થઈ જાય એટલે આપણે એને ટિશ્યુ પેપર પર નહીં કાઢીએ, પણ એને કોઈ કાણાવાળી પ્લેટ ઉપર કે પછી કોઈ વાયરનું સ્ટેન્ડ હોય આવી રીતે આપણી પાસે એની ઉપર કાઢીશું. હવે એ જ પ્રમાણે આપણે બન પણ બેઉ બાજુથી એકદમ ગોલ્ડન થાય એવા શેકી લઈશું. અને બન પણ આપણે કુકિંગ ઓઇલમાં કે બટરમાં કરી શકીએ છીએ.
તો આ રીતે બર્ગર બન્સ વચ્ચેથી કટ કરી અને સરસ શેકવા જરૂરી છે. બન જો તમે સરસ રીતે શેકશો અને પછી બર્ગર એસેમ્બલ કરશો તો એનો ટેસ્ટ અને અંદર જે બધું વસ્તુ આપણે જે એસેમ્બલ કરવા માટે સ્ટફ કરતા હોય છે એ સરસ રીતે અંદર સ્ટફ પણ થઈ જાય અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે. એટલે બન પણ આ રીતે ગોલ્ડન કલરના શેકી જ લેવા. હવે હું અહીંયા સિમ્પલ વેજ માયોનીઝ સ્પ્રેડ યુઝ કરી રહી છું. તમે તમારી પાસે જે બી હોય એ કરી શકો છો. અને વેજીટેબલ્સમાં તો એવું છે કે પ્રીમિયમ બર્ગર ખાવું હોય તો તમે ઓનિયન છે, ટોમેટો છે, લ્યુટીસ, કકુંબર બધું જ યુઝ કરી શકો છો. અહીં મારી પાસે કકુંબર હતું એ યુઝ કરી લઈશું. ચીઝ જો સ્લાઇસ હોય તો ચીઝની સ્લાઇસ મૂકી દો, અથવા તો પછી ના હોય અને આવું ચીઝનો બ્લોક હોય તો પછી એને આ રીતે ગ્રીટ કરીને પણ ઉપયોગમાં લઈ શકાય. તો ચલો હવે પહેલાં આપણે આ રીતે મેયોનીઝ સ્પ્રેડ કરી દઈશું અને પછી એની ઉપર ટિક્કી અને પછી સલાડ્સમાં અને પછી ચીઝ ઉપર થોડું ઘણું લગાવી દઈશું, એટલે કે ગ્રીટ કરી દઈશું. તો એકદમ ઇઝી બની જાય એવું આ બર્ગર, ખાવાની મજા આવે છે અને બધાને ઘરમાં ભાવશે જ અને એકદમ ઇઝી રેસીપી છે. તો આ રીતે ચોક્કસ તમે ટ્રાય કરી શકો છો. અને આ ચીઝ તમને જોઈએ એટલું આ રીતે ચીઝ સ્લાઇસ હોય તો બેસ્ટ, ન હોય તો પછી આ રીતે ચલાવી લેવાય. ટૂથપીકથી ફિક્સ કરી દઈશું. સર્વ કરીશું ટોમેટો કેચઅપ સાથે.